गुड मॉर्निंग विद्यार्थी मित्रों, अगला बे वीडियो लेक्चर में अपने तत्कालीन वेग और तत्कालीन प्रवेग की चर्चा करी थी। विद्यार्थी मित्रों, सरेराश प्रवेग और तत्कालीन प्रवेग कई रीते मेळवी शकाय एना माटेनुं एक उदाहरण आपने जोईए। वी विरुद्ध समय आलेख पर प्रवेग की समझूती आपने मेळवी, क्यारे क्यारे प्रवेग धन और क्यारे प्रवेग ऋण गणी शकाय एमनी पण आपने चर्चा करी हती। हवे आपने एक अगत्यना मुद्दा पर आवीए तो स्थान विरुद्ध समय आलेख होय त्यारे प्रवेग की समझूती कई रीते मेळवी शकाय, आलेख प्रति प्रवेग की समझूती कई रीते मेळवी शकाय ते जोईए। तो प्रश्न आपनो ए छे, स्थान एक्स विरुद्ध टी ना आलेख परथी प्रवेग की समझूती तो आ किस्सामां वक्रता ऊपर तरफ छे तो प्रवेग धन मळशे, आलेखनी शुरुआत जाय जेम जेम समय साथे वक्रता ऊपर तरफ जती जाय तो प्रवेग धन। આ રીતનું હોય તો પ્રવેગ ઋણ, મતલબ એવો છે કે સમય સાથે સ્થાનાંતર ઘટતું જાય છે, સમય સાથે સ્થાનાંતર ઘટતું જાય એટલે વેગમાં ઘટાડો થતો જાય, વેગમાં ઘટાડો થતો જાય એટલે પ્રતિપ્રવેગ ઉત્પન્ન થાય એટલે ઋણ કહીએ આપણે એને। જ્યારે આમાં પ્રવેગ દળ મળશે समय साथ स्थानांतर વધતું જશે આટલા સમય પૂરતું, તો આ કિસ્સામાં ધન, આ કિસ્સામાં ઋણ અને આ રીતે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ હોય તો પ્રવેગ શૂન્ય મળે, કેમ કે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ શૂન્ય હોય તો આ છે અચળ વેગથી ગતિ કરે છે, અચળ ઝડપથી ગતિ કરે છે, અચળ ઝડપથી અચળ ઝડપથી ગતિ કરે ત્યારે પ્રવેગ શૂન્ય મળશે। તો સ્થાન વિરુદ્ધ સમયના આલેખમાં માત્ર પ્રવેગ ધન ઋણ અને શૂન્ય એનો જ ખ્યાલ આવે, સ્થાન વિરુદ્ધ સમયના આલેખમાં ક્યારેય પ્રવેગ આપણને પ્રાપ્ત થતો નથી। બીજી બાબત, જો આપણે એવું કેલ્ક્યુલેટ કરીએ કે પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ હોય, કોઈ પદાર્થનો પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ નોટ કરવામાં આવે અને કોઈ પણ મળતો હોય आलेख वडे एक्स अक्ष साथे घेरायेलो क्षेत्रफळ, आलेख वडे एक्स अक्ष साथे घेरायेलो क्षेत्रफळ टी अक्ष साथे એ વેગમાં થતો ફેરફાર આપે
दाखला तरीके एक त्रिकोण विचारी त्रिकोण OAB माटे आपने विचारी तो क्षेत्रफल मळशे आपने त्रिकोण नु क्षेत्रफल वन हाफ पायो पायो आपने ओबी ओबी तरीके समय मळशे गुणा वेद वेद तरीके कोई प्रवेग नु समीकरण मळशे ये तो अहीं प्रवेग ये लिखिए तो a into t प्रवेग गुणा समय એટલે વેગ આના બરાબર વેગ રાશિ મળે તો અહીંયા આટલી બાબતે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે અહીંયા વિદ્યાર્થી મિત્રો तो आवी रीते त्रिकोण मळशे आपणे
त्रिकोण ए बी अने सी। तो सौ प्रथम आपने जोईए तो अहीं पदार्थ टी बराबर जीरो समय वेग वी जीरो अने टी बराबर टी समय वेग वी छे। तो अहीं आपने सरेराश प्रवेग जोईए तत्कालीन प्रवेग ने अचल प्रवेग त्रणेय ना मूल्य समान मळे। सरेराश प्रवेग जो आपणे लईए तो के अंतिम वेग माथी प्रारंभिक वेग बाद ना छेद अंतिम समय माथी प्रारंभिक समय बाद तो आपने एक समीकरण मळशे at बराबर v माइनस v जीरो। वी जीरो आम आप तो वी जीरो बराबर सॉरी वी बराबर वी जीरो प्लस ए टी। तो आ टी समय आपने वेग मळे अचल प्रवेगी गति ना समीकरण नु पहलू समीकरण वी बराबर वी जीरो प्लस ए टी पहलू समीकरण आपने मळशे। केम के आलेख ना ढाल पर थी आपने शोधीए के डेल्टा वी अपॉन डेल्टा टी सरेराश प्रवेग नु सूत्र छे। डेल्टा वी अपॉन डेल्टा टी डेल्टा वी એટલે શું થશે કે બીસી બીસી રેખાખંડની લંબાઈ ડેલ્ટા ટી એટલે એસી રેખાખંડની લંબાઈ બીસી અપોન એસી। તો આ એક પહેલું સમીકરણ મેં બીજું આપણે વિચારી તો આ રીતે વિચારી पायो गुणिया वेग बीसी
वत्ता लंबचोरस नु क्षेत्रफल आपणे लईए तो लंबाई गुण्या पहोळाई एओ गुण्या ओएस માં આપણે કિંમત મૂકીએ તો આ રીતે મળશે 1/2 AC એટલે T BC BC એટલે V માઈનસ V0 પ્લસ AO ગુણ્યા OS AO એટલે V0 ઇન્ટુ T तो V0 T प्लस 1/2 T V माइनस V0 થશે ને હા હવે V માઇનસ V0 એટલે T 1/2 A T પેલો આ T અને A T कारण के v माइनस v जीरो बराबर at आ समीकरण एक पर थी तो v जीरो t प्लस वन हाफ at स्क्वायर तो आ अपने अचल प्रवेगी गति नो विद्युत समीकरण मिलो v जीरो t प्लस वन हाफ at स्क्वायर v जीरो t प्लस वन हाफ at स्क्वायर आ अपने विद्युत समीकरण प्राप्त था त्यार बाद एक त्रिजु समीकरण जो ये विद्यार्थी अचल प्रवेगी गति होय ત્યારે સરેરાશ વેગ આ રીતે પણ આપી શકાય વિદ્યાર્થી પ્રારંભિક વેગ અને અંતિમ વેગ નો સરવાળો ભાગ્યા બે આ રીતે પણ આપણે આપી શકીએ એટલે એક આ આપણને ત્રીજું સમીકરણમાં છે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત અચળ પ્રવેગી ગતિ કરતો હોય ત્યારે સરેરાશ વેગ આ રીતે પણ મેળવી શકાય x v0 સોરી v બરાબર v v0 + v / 2 એટલે કે અંતિમ વેગ અને પ્રારંભિક વેગનો સરવાળો / 2 એટલે એ આપણને મળશે સરેરાશ વેગ એ ખાસ એક ધ્યાનમાં રાખવાનું હવે ત્યારબાદ એવરેજ વેગ ગુણ્યા સમય લઈએ v0 v/2 ઇન્ટુ t તો આને આપણે સ્થાનાંતર કહીએ શું કહીએ સ્થાનાંતર કે કે d સરેરાશ વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય તો સમય ગુણીએ તો સ્થાનાંતર ગુણે તો સ્થાનાંતર d બરાબર v પ્લસ v / 2 ઇન્ટુ t હવે તેની જગ્યાએ આપણે આ કિંમત મૂકીએ v0 / a યાગળ ઉપર આપણે મેળવી લીધું પહેલા સમીકરણમાં પ્રયોગના સમીકરણ તો t ની કિંમત અહીંયા મૂકીએ તો d બરાબર v0 + v/2 આટલું છે આને ગુણી અહીં તો v - v0 / a હવે આ બે ગુણાકાર કરી નહીં લઈએ અને આ એક પ્લસ અને એક માઇનસ એને આપણે આ રીતે લખીએ v प्लस v जीरो सरवाला में क्रम नो नियम जलवाई a माइन a प्लस b अने a माइनस b तो इन्हें आ रही थी लगती शक्ति है v स्क्वायर माइनस v जीरो स्क्वायर अपॉन टू a
कोंडी तो आ एक अपने मन से समीकरण b स्क्वायर माइनस b जीरो स्क्वायर इज इक्वल टू टू ए बी तो आ अपने चौथो समीकरण में दो तो यहां अपने अचल प्रवेग की गति ना कुल चार समीकरणों में आ चार समीकरणों अपने अवर नवर उपयोग में लेवाना थशे અને એમના ઉપરથી ઘણા બધા દાખલાઓ આપણને મળશે તો અહીંયા અચળ પ્રવેગી ગતિના સમીકરણો એ આપણે પૂરા કર્યા બાકી નેક્સ્ટ લેક્ચર થઈ ગયું અચળ પ્રવેગી ગતિના સમીકરણો આપણે જોયા એમના પરથી એક બે ઉદાહરણ આપણે લઈએ તમને ખ્યાલ આવે કે ક્યારે ક્યારે કયું સમીકરણ ઉપયોગમાં લઈ શકાય ઉદાહરણ તરીકે જોઈએ તો પહેલું પદાર્થ નો વિરુદ્ધ સમયનો આલેખ આપેલ છે ત્યારે તેના પરથી સરેરાશ પ્રવેગ સ્થાનાંતર સરેરાશ વેગ મેળવો આ રીતે આપણે આલેખ આપેલો છે વિરુદ્ધ સમયનો આલેખ અહીંયા 10 સેકન્ડ છે અહીંયા 5 મીટર પર સેકન્ડ અને અંતિમ વેગ આપણને આપેલો છે 10 મીટર પર સેકન્ડ આલેખ ઉપરથી પહેલા આપણે અગત્યના મુદ્દાઓ લઈ લઈએ આ પોઈન્ટ છે પ્રારંભિક વેગ દર્શાવે તો એક ટી બરાબર 0 સમયે પ્રારંભિક વેગ V0 5 મીટર પર સેકન્ડ ત્યારબાદ ટી બરાબર 10 સેકન્ડે વેગ વી બરાબર 10 સેકન્ડે વેગ વી બરાબર કેટલા હશે 10 મીટર પર સેકન્ડ આટલું આપણને આલેખ ઉપરથી જાણવા મળે તો પહેલું એક સરેરાશ પ્રવેગ અથવા પ્રવેગ મેળવવા માટે આપણને ખ્યાલ છે અંતિમ વેગમાંથી પ્રારંભિક વેગ બાદ v માઇનસ v0 ના છેદમાં t માઇનસ t0 v એટલે 10 માઇનસ 5 ના છેદમાં t એટલે 10 એટલે માઇનસ 0
तो पांच ना छेद में दस એટલે 0.5 मीटर पर सेकंड स्क्वायर आ आपने प्रवेग मिलो 0.5 मीटर पर सेकंड स्क्वायर। त्यार बाद 0 થી 10 સેકન્ડ માં થયેલું સ્થાનાંતર સ્થાનાંતર માટે આપણે આ સમીકરણનો ઉપયોગ કરીએ v0 t + 1/2 t² v0 ખ્યાલ છે આપણે 5 समय કેટલો તો કે 10 સેકન્ડ માં થયેલું સ્થાનાંતર જોઈએ છે આપણે કે પ્રારંભિક સમય શૂન્ય છે 1/2 પ્રવેગ આપણે મળી ગયો 0.5 10 નો વર્ગ 100 તો આપણે મળશે અહીંયા 50 प्लस यह ले ले तो 50 भाग्या 2 એટલે 25 तो कुल स्थानांतर थी 75 मीटर 10 सेकंड में इनको स्थानांतर 75 मीटर ये आना ऊपर थी पण मैं विषय कह रही है आपको आलेख ऊपर आ त्रिकोण का क्षेत्रफल 1/2 पाई ऑफ गुणा 2 पायो 10 वेद कितना थियो तो के 5 वत्ता आनु क्षेत्रफल लंबाई गुणा पहोळाई लंबाई 10 पहोळाई 5 10 गुणा 5 तो ए पण आपने 75 જ મળશે ए पण 75 જ મળે तो आ रीते आपने स्थानांतर मिळवू शकिए। ત્યારબાદ શું કીધું છે સરેરાશ વેગ વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ છે એટલે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરે ત્યારે સરેરાશ વેગ આપણે આ રીતે આપણે અચળ પ્રવેગી ગતિ માટે પ્રવેગી ગતિ માટે સરેરાશ પ્રવેગ ए बराबर सॉरी सरेराश वेग वी एवरेज अंतिम वेग प्लस प्रारंभिक वेग भैया वेग अंतिम वेग 10 प्रारंभिक वेग 5 10 प्लस 5 भैया वेग 7.5 मीटर पर सेकंड ये नो सरेराश वेग थियो। तो आ रीते आपणे आलेख परथी स्थानांतर सरेराश प्रवेग ने सरेराश वेग मेळवी शकीए। तो विद्यार्थी मित्रों एक प्रेक्टिस में दाखलो आपुं छुं जे तमे जाते गणी शको छो। एक्स्ट्रा एक एग्जांपल आप बे पदार्थ ए अने बी ना वी विरुद्ध टी ना आलेख आपेला छे तो तेमना प्रवेग नो गुणोत्तर मेळो। ए ना छेद में ए बी इज इक्वल टू खाली जगह
એ પદાર્થમાં આલેખ આ રીતનો છે જે 60 અંશના કોણે છે બી પદાર્થમાં આલેખ આ રીતનો છે જે 30 અંશના કોણે છે બી વિરુદ્ધ સમયનો આલેખ છે તો આપણે પ્રવેગનો ગુણોત્તર મેળવવાનો કીધું છે।